હેલો ફ્રેન્ડ્સ, આજે મેં બનાવી હતી તાજા નાળિયેરની બરફી. તાજા નાળિયેરની બરફી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. એક પેનમાં આપણે 1 કપ ખાંડ લઈ અડધો કપ દૂધ નાખી આપણે એની ચાસણી લેવાની છે. ધીમે ધીમે ચલાવતા રહેશું. દૂધ જ્યાં સુધી ઘાટું ના થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. આપણે એક ધારી ખાંડ અને દૂધને ચલાવતા રહેવાનું છે, જેથી કરીને ખાંડ નીચે ચોટી ના જાય. જ્યાં સુધી દૂધ ઘાટું ના થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. આપણે દૂધની અને ખાંડની ચાસણી લેવાની છે. હવે દૂધ ઘાટું થઈ ગયું છે તો મેં અહીંયા 1 કપ તાજું નાળિયેરનું છીણ લઈ લીધું છે. તેને ચાસણીમાં મિક્સ કરી આપણે ચલાવતા રહીશું. દૂધમાંથી પાણી બળી અને સાવ માવો થઈ જશે. ટોપરાનું છીણ અને દૂધનું જે ચાસણી લીધી હતી એ મિક્સ થશે એટલે મસ્ત પેંડા જેવી સ્મેલ આવશે. આપણે એને સતત ચલાવતા રહીશું. તમે આમાં ફ્લેવર માટે એલચી અથવા તો જાયફળ પણ ઉમેરી શકો છો. ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો. આમાં તમે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. આપણે સતત ચલાવતા રહીશું જેથી કરીને દાજી ના જાય. હવે એમાં 1 ચમચી આપણે થોડું ઘી નાખી દઈશું. ઘી નાખવાથી આપણે બરફીમાં મસ્ત શાઇનિંગ આવી જશે. હવે આપણે ઘીને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણી બરફી તૈયાર થવામાં થોડો જ ટાઈમ છે. સતત ચલાવતા રહીશું. આ રીતે આવું કડક થઈ જાય એટલે આપણે હવે એને એક ટ્રેમાં કાઢી લઈશું અને ટ્રેમાં સરખી રીતે પાથરી દઈશું. તો છે ને એકદમ ઈજી આપણી તાજા નારિયેળની બરફી. તમે પણ જરૂરથી ટ્રાય કરજો.